राहुल गांधी ની સજાને પડકારતી અરજી મામલે મંગળવારે સુનાવણી ગુરુવારે ગુજરાત હાઈકોર્ટમાં આગામી મંગળવારે સુનાવણી હાથ ધરાશે રાહુલ ગાંધીની સજાને પડકારતી અરજી કરવામાં આવશે અને તે મામલે મંગળવારે સુનાવણી હાથ ધરાશે ગુજરાત હાઈકોર્ટમાં આગામી મંગળવારે સુનાવણી હાથ ધરાશે સજા શા માટે ન કરવી તે મામલે પણ કોર્ટ જવાબ માંગી શકે ગુજરાત હાઈકોર્ટમાં આગામી મંગળવારે આ મામલે સુનાવણી હાથ ધરાશે બંને પક્ષે દલીલો પણ થશે રાહુલ ગાંધીને સજા ફટકારવામાં આવી છે તે મામલે અરજી કરવામાં આવી છે આ સજાને પડકારતી અરજી છે ઉપરી અદાલતમાં પણ અરજી કરવામાં આવી છે અને તે મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે મંગળવારના દિવસે બે દિવસ પછી આ મામલે સુનાવણી હાથ ધરાશે तो आज अंगे વધુ માહિતી આપવા માટે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે જી ગૌરવ ચિંતન વાત કરીએ તો સુરત માનહાની કેસમાં રાહુલ ગાંધીને બે વર્ષની સજા પડી હતી તે સજા પ્રશ્ને માંગતી અરજી જે તે સમયે સુરતની સેશન કોર્ટમાં કરવામાં આવી હતી જેમાં સજા ઉપર ડિગ્રી કોર્ટે સ્ટે આપ્યો ન હતો છેવટે રાહુલ ગાંધી દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી જેની સુનાવણી આજે હાથ ધરાઈ હતી અને રાહુલ ગાંધી વતી કોંગ્રેસના સિનિયર નેતા અને સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ અભિષેક મનુ સંઘવી અપીયર થયા હતા જેમને અનેક રજૂઆતો કરી હતી અને આ ચિત્રમાં મહત્તમ સજા ના હોય તેવી તેમને વાત કરી હતી અને જયારે સ્ટે આપવાની વાત હોય તે સ્ટે આપવાની વાત માત્ર ને માત્ર કોર્ટને દોષિત વચ્ચેની છે તેમાં અરજદારે પણ કોઈ પ્રકારની વાતો ના હોવી જોઈએ તેવી તેમને રજૂઆત કરી હતી મહત્વનું છે કે આ જે સુનાવણી હાથ ધરાઈ તેમાં અલગ અલગ ચુકાદા તેમને ટાંક્યા હતા અને 300 કરતા વધારે એવા રાજકીય નેતાઓ છે જેમના ઉપર કેસ થયા છે તેમને સજા પડી છે અને ત્યારબાદ પણ તેમને સજા ઉપર સ્ટે મળ્યો હોવાની વાત તેમને કોર્ટમાં કરી હતી આ કોઈ ગંભીર ગુનો ન હતો તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી જયારે મોદી સરનેમની વાત હોય તો 13 કરોડ કરતા વધારે મોદી સરનેમ ધરાવતા લોકો દેશમાં વસવાટ કરી રહ્યા છે ત્યારે કોઈ પણ વ્યક્તિને વાંધો ના હોય તો આ કેસ કઈ રીતે થયો તે મહત્વની વાત છે તેમને એવી પણ રજૂઆત કરી હતી કે જે નીરવ મોદી અને બીજા વ્યક્તિઓની વાત છે તેમને જાતે કોઈ પણ પ્રકારની ફરિયાદ કરી નથી ત્યારે ત્રાહિત વ્યક્તિ દ્વારા ફરિયાદ ના હોવી જોઈએ તેવી પણ તેમને રજૂઆત કરી હતી કુલ અલગ અલગ 6 ત્રુટીઓ અભિષેક મનુ સંઘવી દ્વારા રજૂ કરવામાં આવી હતી અને જેના આધારે તેમને દલીલ કરતા કહ્યું હતું કે આ કેસમાં જો સજા ઉપર સ્ટે આપવામાં નહીં આવે તો રાહુલ ગાંધીની રાજકીય કારકિર્દી પર જોખમ આવી શકે તેમ છે 8 વર્ષ તેમને ભોગવવાના આવે એટલે આ કેસ ઉપર તેમને સ્ટે મળવો જોઈએ સામે સરકારી વકીલની વાત કરીએ તો કન્વિક્શન પર સ્ટેની માંગનો વિરોધ કરતા સરકાર વકીલ નીતિશ અમીને કહ્યું હતું કે મેજિસ્ટ્રેટ અને સેશન જજે આ ગુનાને ગંભીર માને છે જેથી કન્વિક્શન ઉપર સ્ટે આપી શકાય નહીં અને જે ચુકાદો આપવામાં આવ્યો છે તે નિયમો બહાર જેને સંભ્રમ આવ્યો નથી તે ઉપર તેમને રજૂઆત કરી હતી જે દલીલો હતી તે હજી પણ ચાલુ છે અને મંગળવારે બપોર બાદ ફરી એકવાર આ કેસમાં અરજી ઉપર સુનાવણી હાથ ધરાશે ચિંતન જે આભાર આપનું જાણકારી આપવા માટે